विचिनामिने नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। देवाय ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। नारायणं नमस्कृत्यं नरं चैव नरोत्तमम्। नारायणं नमस्कृत्यं चैव नरोत्तमम्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। सरस्वतीं जयमुदीरये। शृण्वतां स्वकथाः कृष्णा पुण्याश्रवणा। श्रीमतां स्वकथां हृदयन्त सोहभद्राणि विदुनोति सुरीसताम्। नस्य प्रायेष्व भद्रेषु नित्यम् भागवती सेवया। नित्यं भागवत भागवत सेवया। भगवती श्लोके भक्ति भवति नैष्ठिकी। भगवत्या श्लोके भक्तिर्भवति नैष्ठिकी। कृष्णाय वासुदेवाय देवकी नन्दनाय च नन्दगोपकुमाराय गोविन्दाय नमो नमः। हरे कृष्णा कृष्णा कृष्ण कृष्ण हरे कृष्ण हरे हरे, हरे हरे राम राम हरे हरे राम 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 हरे हरे हरे। हरे हरे कृष्णा। થેન્ક યુ સો મચ પરેશ પ્રભુ, બહુ સરસ ગાયું તમે. આજે બહુ સ્પેશિયલ દિવસ છે, રાધા અષ્ટમી છે, તો બહુ જ સ્પેશિયલ દિવસ છે. તો જય રાધા માધવ કોઈ ગાઓ, અને પ્લસ રાધા રાણીનું થોડુંક નાનું 2 મિનિટ માટે પણ કીર્તન કરી લઈએ તો બહુ સારું. કોઈને ઈચ્છા છે ગાવાની? સભ્ય માતાજી को हरे कृष्णा। હરે કૃષ્ણ.
યસ, કોઈને ગાવાની ઈચ્છા છે ખરી? હરે કૃષ્ણ માતાજી ગાઉં. યસ યસ પ્રભુ. જય રાધા માધવ જય કુંજ બિહારી જય રાધા માધવ જય કુંજ બિહારી જય ગોપી જન વલ્લભ જય ગોપી જન વલ્લભ જય ગિરિવર ધારી જય રાધા માધવ જય કુંજ બિહારી યશોદાનંદન વ્રજ જન નંદન યશોદાનંદન વ્રજ જન નંદન યશોદાનંદન વ્રજ જન નંદન યશોદાનંદન વ્રજ જન નંદન યમુના તીરા વનચારી જય રાધા માધવ જય કુંજ બિહારી જય ગોપી જન વલ્લભ જય ગિરિવર ધારી જય રાધા માધવ જય કુંજ બિહારી હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. બહુ જ સરસ ગાયું, બહુ મેલોડિયસ રીતે ગાયું, બહુ નાઇસ. યશોદાનંદન વ્રજજન રંજન રંજન. વ્રજજન રંજન. યસ યસ, એમને આનંદ આપનારા. હા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ મુકેશ પ્રભુજી. થેન્ક યુ. હરે કૃષ્ણ માતાજી. આજે રાધાષ્ટમી છે તો ઓલી 3-4 કડી રાધા રાણીની ગાઈ લે. ગઈ લો આપણે ક્લાસ થોડોક ફટાફટ ભમાઈશું, પણ ગઈ લો. આજનો શ્લોક પણ બહુ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે, પણ લેટ્સ ગો. રાધે મેરી સ્વામિની મેરા દેવો દાસ जन्म जन्म मुझे दीजियो श्री वृंदावन निवास श्री वृंदावन निवास राधा तो बड़ भागिनी कौन तपस्या की तीनों लोक के नाथ है सो तेरो आते सो तेरो आते सो तेरो आते. માતાજી હું મારે ગાઉં છું, હું એક બેલટી ગાઉં ખાલી. આ ગઈ લો, ચલો. થેન્ક યુ માતાજી. राधा रानी की जय, महारानी की जय, बोलो बरसाने वाली की जय जय जय. चलो. राधे किशोरी दया करो राधे किशोरी दया करो राधे दया करो राधे दया करो श्यामा लाडली दया करो श्यामा लाडली दया करो हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण
હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે કૃષ્ણ માતાજી. બસ આટલું જ આવડે મને. બહુ જ સરસ આવડે છે બધાને. ચંદ્રિકા માતાજી, મુકેશ પ્રભુ, તમે, કૃષ્ણ માતાજી, બહુ જ સરસ. સવાર બનાવી દીધી બધાએ. હવે આખો દિવસ ચેન્ટિંગ કરજો અને હરે આપણે કૃષ્ણ ચેન્ટિંગમાં માતાજી. મારું નામ યસ તેજલ છે. મારું નામ તેજલ છે. ઓકે ઓકે કૃષ્ણ કૃપાદાસ ની વાઇફ છું. ઓકે ઓકે સોરી માતાજી. ના ના બહુ કશું સરસ ગાયું તમે તેજલ મારું માતા. નામ છે તમને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, વેરી નાઇસ. તો હેપી રાધાષ્ટમી ટુ ઓલ ઓફ યુ. અને રાધા રાણીને એક પ્રાર્થના કે આપણને આમની કૃપા બનાવી રાખે અને જલ્દી જલ્દી આપણને પણ એમના જેવી મતિ આપે ને એમના જેવું સેવા આપે ભગવાનની, આપણને એન્ગેજ કરે એમની સેવામાં, એવી પ્રાર્થના કરીએ. અને તે સાથે આપણે ક્લાસ શરૂ કરીએ. આજે બહુ જ સરસ શ્લોક છે. લેટ્સ હું ફરીથી શેર કરું. હરે કૃષ્ણ માતાજી. આજના જપા વોરિયર્સ છે, બરોબર? યસ યસ યસ, ગો હેડ. ત્યાં સુધી હું શેર કરું. હરે કૃષ્ણ માતાજી. કલ્પેશ પરમાર પ્રભુજી, હેમા માતાજી, અમરીશ પટેલ પ્રભુજી, કુમુદ સપ્તર્ષિ માતાજી, આનંદ પ્રદા ગોપાલિની માતાજી, પૂર્ણિમા ગૌરાંગી માતાજી, જીતેન્દ્ર ગોપેશ પ્રભુજી, હિરલ પાઠક માતાજી, હિરણમય કેશવી માતાજી, પ્રતિલાલ ઠક્કર પ્રભુજી, નૈના ઠક્કર પ્રભુજી, વ્રજરાની વિનીતા માતાજી, રમેશ વાસુદેવ પ્રભુજી, નેહલ પંચાલ માતાજી, નીતુ જરીવાલા માતાજી, જગન માતા જયશ્રી માતાજી, જાજેન્દ્ર પધારિયા પ્રભુજી, જયશ્રીબા પરમાર માતાજી, જાગૃતિ ભાલિયા માતાજી, હેતલ વશ્યા માતાજી, ઉષાબેન માતાજી, ભાવસિંધુ શ્રી ચૈતન્ય પ્રભુજી, અલ્પા ગોર માતાજી, નૈના નડિયાદરા માતાજી, મુકેશ પ્રભુજી, મિત્ર વૃંદા સુમુખી માતાજી, નિર્મલા બારોટ માતાજી, અમરીશનાથ કૃષ્ણા પ્રભુજી, મોના અંધારિયા માતાજી, મીરા ભટ્ટ માતાજી, ગીતા પ્રિયા વ્રજરાની માતાજી, વિશાલ આહિર પ્રભુજી, વેલુભા વાઘેલા પ્રભુજી, વ્રજરાની માતાજી, ભાવના વાઘેલા માતાજી, નૈનેશ કરકર પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, મંદાકિની કરુણા માતાજી, સ્વાતિ માતાજી, કુલવતી સુદેવી માતાજી, સુરેશભાઈ પ્રભુજી, કોમલ ગોર માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, હેમાંગી હરિપ્રદા માતાજી, ગોર ગુરુનાથ પ્રભુજી, અલ્પેશ કલોત્રા પ્રભુજી, કમલ પ્રભુજી, કૃષ્ણા કૃપાલય પ્રભુજી, કૃપાલી લાડવા માતાજી, ટોટલ 51 હતા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ પ્રભુજી, થેન્ક યુ સો મચ. હરે કૃષ્ણ. સો બધા પાછળથી જોડાય બધાને પણ વેલકમ છે. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં આપણે વંદન કરીએ અને આજનો શ્લોક આપણે લઈએ. ચલો, આ શ્લોક બહુ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે અને વારે ઘડીએ પ્રીચિંગ માટે વપરાતો શ્લોક છે, એટલે બધાએ આ ગોખવો હોય તો ગોખી કાઢજો, કેમ કે આ બહુ જ વખત લેક્ચર તમે સાંભળશો ને તો બહુ જ વખત આ શ્લોકનો ઉપયોગ થાય છે. સો અકામ સર્વ કામો વા મોક્ષિકામા ઉદારધી. અકામઃ સર્વકામો વા મોક્ષિકામઃ ઉદારતી. તીવ્રેણ ભક્તિ યોગેન યજેત પુરુષં પરમ. ત્રિવેણ ભક્તિ યોગેન યજેત પુરુષં પરમ. અકામ સર્વ કામો વા મોક્ષિકામા ઉદારધી. અકામઃ સર્વકામો વા ઉદારતી. તીવ્રેણ ભક્તિ યોગેન યજેત પુરુષં પરમ. ત્રિવેણ અકામ સર્વ કામો વા મોક્ષિકામા ઉદારધી.
अकामः सर्वकामोदारधी तीव्रेण भक्तियोगेन यजेत पुरुषं परम् त्रिवेण योगेन यजेत पुरुषं परम् प्रभुजी अकामः सर्वकामो वा मोक्षकाम तीव्रेण भक्ति योगेन यजेत पुरुषं परम् अकामः सर्वकामो वा मोक्षकाम उदारदिः तीव्रेण भक्ति योगेन यजेत पुरुषं परम् अकामः सर्वकामो वा मोक्षकाम उदारधी तीव्रेण भक्तियोगेन यजेत पुरुषं परम् अकामः सर्वकामो वा मोक्षकाम उदारधी त्रिवेण भक्ति योगेन यजेत पुरुषं परम् अकामः मोक्षकाम तीव्रेण भक्ति योगेन यजेत पुरुषं परम् अकामः सर्वकामो वा मोक्षकाम उदारधी भक्ति योगेन यजेत पुरुषं परम् परम् अकाम सर्वकामो वा मोक्षकाम उदारधी सर्वकामो वा मोक्षकाम उदारधी त्रिवेण भक्ति योगेन यजेत पुरुष परमः भक्ति योगेन यजेत पुरुषं परम् अकामः सर्वकामो वा मोक्षकाम उदारदिः
અકામઃ સર્વકામો ઉદારધિ तीव्रेण भक्तियोगेन यजेत पुरुषं परम् ત્રિવેણ ભક્તિયોગેન યજેત પુરુષં પરમ. અકામઃ સર્વકામો વા મોક્ષકામ ઉદારધિ सर्वकामो मोक्षकामोदारधिः तीव्रेण भक्तियोगेन यजेत पुरुषं परम् यजेत पुरुषं परम् अकामः सर्वकामो वा मोक्षकाम उदारधि सर्वकामो वा मोक्षकामोदारधिः तीव्रेण भक्तियोगेन यजेत पुरुषं परम् अकाम सर्वकामो वा मोक्षकाम उदारधिः त्रिवेण भक्तियोगं यजेत पुरुषं परम् तीव्रेण भक्तियोगेन यजेत पुरुषं परम् कामो सर्वकामो वा मोक्षकामो उदारधिः अकामो सर्वकामो वा मोक्षकामोदारधिः तीव्रेण भक्तियोगेन यजेत पुरुषं परम् तीव्रेण भक्तियोगेन यजेत पुरुषं परम् अकामः सर्वकामो मोक्षकाम उदारधिः कामः सर्वकामो वा मोक्षकामोदारधिः तीव्रेण भक्तियोगेन यजेत पुरुषं परम् तीव्रेण भक्तियोगेन यजेत पुरुषं परम् अकाम सर्वकामो वा मोक्षकाम उदारधिः कामः सर्वकामो वा मोक्षकामोदारधिः प्रेण भक्तियोगेन यजेत पुरुषं परम् तीव्रेण भक्तियोगेन यजेत पुरुषं परम् अकाम सर्वकामो वा मोक्षकाम उदारधि सर्वकामो वा मोक्षकामोदारधिः त्रिवेण भक्तियोगेन यजेत पुरुषं परम्
तीव्रेण भक्तियोगेन यजेत पुरुषं परम् अकामः सर्वकामो वा मोक्षकाम उदारधिः सर्वकामो वा मोक्षकामो दहति त्रिवेण भक्तियोगेन यजेत पुरुषं परम् तीव्रेण भक्तियोगेन यजेत पुरुषं परम् ઓકે હું મ્યુટ ઉપર બોલતી હતી સોરી કોઈ માતાજીએ હાથ ઊંચો કરેલો વચ્ચે કોઈને વાંચ્યું છે શબ્દાર્થ માતાજી હું વાંચી લઉં અહીંયા વાંચી હેમા માતાજીએ કરેલો અને એની પહેલા પણ બીજા બે માતાજીએ કરેલો પણ મને અહીંયા ચેટ નથી દેખાતું એટલે મને ખ્યાલ નથી આવતો બીના માતાજી, હેમા માતાજી અને મુક્તિ માતાજી 3 જણાના હેન્ડરેસ છે. ઓકે તો બધાએ યસ ભાવાર્થ આપો, જ્ઞાનવાદ આપો. એકને ભાવાર્થમાં 2 ફકરા છે એટલે એક ફકરો એક જણ વાંચો, બીજો ફકરો બીજો અને અનુવાદ અને શબ્દાર્થ એક જણ વાંચી લો. ચલો લેટ્સ ગો. બીના માતાજી તમે શબ્દાર્થ અને અનુવાદ લઈ લો. અને શિલા પ્રભુપાદ દ્વારા બોલજો ખાલી. હા, શિલા પ્રભુપાદ કી જય. અકામ જે બધી જ ભૌતિક ઈચ્છાઓને પાર કરી ગયો છે તે સર્વકામ બધી જ ભૌતિક ઈચ્છાઓ ધરાવનાર વા અથવા મોક્ષકામ મોક્ષની ઈચ્છા વાળો ઉદારધીહી વિશાળ બુદ્ધિ વાળો ત્રિવેણ ઘણા વેગથી ભક્તિ યોગેન ભગવાનની ભક્તિમય સેવા વડે યજેત પૂજા કરવી જોઈએ પુરુષમ ભગવાન પરમ પૂર્ણ અનુવાદ શિલા પ્રભુપાદ કી જય. મનુષ્ય ઉદાર બુદ્ધિ વાળો હોય કે ભલે તે સર્વ પ્રકારની ભૌતિક ઈચ્છાઓ ધરાવતો હોય, ભૌતિક વાસનાથી રહિત થયેલો હોય કે પછી મુક્તની ઈચ્છા રાખતો હોય, તેણે સર્વ પ્રકારે પરમ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની પૂજા કરવી જોઈએ. હરે કૃષ્ણ માતાજી. શિલા પ્રભુપાદ કી જય. જય. થેન્ક યુ સો મચ માતાજી. યસ. બીજું કોણ બોલશે? હેમા રાજગોર માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ભાવાજ શિલા પ્રભુપાદ દ્વારા શિલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતામાં પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણને પુરુષોત્તમ અથવા પરમ પુરુષ તરીકે વર્ણવ્યા છે. માત્ર તેઓ જ નિર્ગુણવાદીઓને તેમના દેહમાંથી પ્રગટતા તેજ કિરણરૂપી બ્રહ્મ જ્યોતિમાં સમાવી લઈને મોક્ષ આપે. બ્રહ્મ જ્યોતિ ભગવાનથી ભિન્ન નથી. જેવી રીતે સૂર્ય કિરણો સૂર્યથી સ્વતંત્ર નથી હોતા, માટે જે મનુષ્ય સર્વોપરી નિર્ગુણ બ્રહ્મ જ્યોતિમાં વિલીન થવા ઈચ્છતા હોય તેમણે પણ અહીં શ્રીમદ ભાગવતમમાં જણાવ્યા પ્રમાણે ભક્તિ યોગ વડે ભગવાનની આરાધના કરવી જોઈએ. સર્વ સિદ્ધિના સાધન તરીકે ભક્તિ યોગ પર અહીં વિશેષ
ભાર મૂકવામાં આવ્યો છે. પાછળના અધ્યાયોમાં કર્મયોગ અને જ્ઞાન યોગ આ બંનેનું અંતિમ ધ્યેય ભક્તિ યોગ હોવાનું જણાવ્યું છે. તે જ રીતે આ અધ્યાયમાં પણ વિવિધ દેવોની વિવિધ પ્રકારની પૂજાનું છેવટનું લક્ષ્ય ભક્તિ યોગ છે એમ ભારપૂર્વક જણાવ્યું છે. આમ ભક્તિ યોગ આત્મપ્રાપ્તિનું સર્વોપરી સાધન હોવાથી અહીં તે વિશે ભલામણ થઈ છે. માટે દરેક મનુષ્ય ચાહે તે ભૌતિક સુખોની આકાંક્ષા રાખતો હોય કે ભૌતિક બંધનથી મુક્ત થવા ઈચ્છતો હોય તો પણ તે ભક્તિ યોગની પદ્ધતિઓ તેને ગંભીરતાપૂર્વક અંગીકાર કરવો જોઈએ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. મુક્તિ મુક્તિ માતાજી. માતાજી હું લઈ લઉં. હા લઈ લો પ્રભુજી. માતાજી બિઝી લાગે છે. યસ. અકામહ એ એવો મનુષ્ય છે જેને કોઈ ભૌતિક ઈચ્છા હોતી નથી. જેવી રીતે શરીરના અભિન્ન એવા અંગો પૂર્ણ શરીરનું નૈસર્ગિક રીતે કાર્ય કરે છે તેવી જ રીતે જીવાત્મા પરમ પૂર્ણ પુરુષમ પરમ ના અવિભાજ્ય અંશ હોવાથી તેનું પ્રાકૃતિક કાર્ય પરમ ભગવાનની સેવા કરવાનું છે. તેથી ઈચ્છા રહિત થવાનો અર્થ એવો નથી કે પથ્થર જેવા નિશ્ચેતન બની જવું, પરંતુ પોતાની વાસ્તવિક સ્થિતિ વિશે જાગૃત થવું અને માત્ર પરમેશ્વર પાસેથી સંતોષની ઈચ્છા રાખવી. શ્રી જીવ ગોસ્વામીએ તેમના સંદર્ભમાં આ ઈચ્છાવિહીનતાને ભજનીય પરમ પુરુષ સુખ માત્ર સ્વસુખત્વમ એ રીતે સમજાવી છે. આનો અર્થ એ છે કે પુરુષોત્તમ ભગવાનનો સુખનો અનુભવ કરીને મનુષ્ય સુખી થવું જોઈએ. ભૌતિક જગતની બદ્ધ અવસ્થા દરમિયાન પણ જીવાત્માને કોઈ વખતે આવી અંતઃસ્ફૂર્ણા પ્રગટે છે અને તે અંતઃસ્ફૂર્તિની અભિવ્યક્તિ પરોપકાર, માનવ કલ્યાણ, સમાજવાદ, સામ્યવાદ વગેરે રૂપે ઓછી બુદ્ધિવાળા મનુષ્યોના અવિકસિત મન દ્વારા થાય છે. દુનિયાવી ક્ષેત્રમાં કુટુંબ, સમાજ, દેશ, મનુષ્ય જાતિ વગેરેનું ભલું કરવાની જીવાત્માની વૃત્તિ એ શુદ્ધ જીવાત્માની પરમેશ્વરના સુખમાં પોતે સુખી થવાની મૂળ ભાવનાનું આંશિક પ્રગટીકરણ છે. ભગવાનના સુખ માટેની આવી ઉત્કૃષ્ટ ભાવના વ્રજભૂમિની કુમારિકાઓએ દર્શાવી હતી. ગોપીઓ કોઈ પણ બદલાની આશા વગર ભગવાનને પ્રેમ કરતી હતી. આ કામ ભાવનાની આ પૂર્ણ અભિવ્યક્તિ છે. કામ ભાવના અથવા પોતાના સંતોષની ઈચ્છા એ ભૌતિક જગતમાં પૂર્ણ રીતે દેખાય છે, જ્યારે અકામહાની ભાવના આધ્યાત્મિક જગતમાં પૂર્ણ રૂપે અભિવ્યક્ત થાય છે. હરે કૃષ્ણ. લઈ લો આગળ. માતાજી આવી ગયા હોય તો એ લઈ શકે, નહીં તો લઈ લો. યસ મુક્તિ માતાજી. મુક્તિ માતાજી આવી ગયા. મુક્તિ માતાજી લઈ લો તમે અનમ્યુટ કરીને. સ્ક્રીન પર દેખાય છે એ જ છે ને માતાજી? મતલબ ભગવાન સાથે એકરૂપ થવાની વિચાર. ઓકે. હા હા. હરે કૃષ્ણ માતાજી. ભગવાન સાથે એકરૂપ થવાનો વિચાર અથવા તો બ્રહ્મ જ્યોતિ વિલીન થઈ જવું એ પણ કામ ચેતનાથી અભિવ્યક્તિ હોઈ શકે. જો ભૌતિક જગતના દુઃખોથી છૂટી જવા પોતાના સંતોષ માટેની આકાંક્ષા હોય તે માત્ર ભૌતિક જીવનમાં દુઃખોથી પોતે મુક્ત થઈ શકે એટલા માટે જ શુદ્ધ ભક્ત મુક્તિની આકાંક્ષા કરતો નથી. એવી કહેવાતી મુક્તિ વિના પણ શુદ્ધ ભક્ત ભગવાનના સંતોષનો જ આકાંક્ષી હોય છે. કામ ભાવનાથી પ્રભાવિત થઈને અર્જુન કુરુક્ષેત્રમાં યુદ્ધ કરવાનો ઇનકાર કર્યો, કારણ કે તે તેના પોતાના સંતોષ માટે સગા સંબંધીઓને બચાવવા ઈચ્છતો હતો. પરંતુ શુદ્ધ ભક્ત હોવાથી ભગવાનના ઉદ્દેશથી તેને યુદ્ધ કરવાનું કબૂલ્યું, કારણ કે તેને આત્મભાન થયું કે પોતાના સંતોષના ભોગે પણ ભગવાનનો સંતોષ મેળવવો એ જ તેનું પરમ કર્તવ્ય હતું. આ રીતે આ અકામ બન્યો તે જ પૂર્ણ જીવાત્મા પૂર્ણ અવસ્થા છે. ઉદાહરણનો અર્થ છે કે વિશાળ દ્રષ્ટિકોણ ધરાવે છે તે ભૌતિક સુખની ઈચ્છાવાળા મનુષ્યોના નાના દેવોની પૂજા કરે છે. અને ભગવદ્ ગીતા 7.20 આવી બુદ્ધિ હયત જ્ઞાન
એટલે કે જે મનુષ્ય માતાજી આ મારી જોડેથી મિસ થઈ ગયું છે આ પેજ. કોઈની જોડે હોય તો વાંચો ને. હરે કૃષ્ણ માતાજી વાંચો. યા જે મનુષ્ય ભાન ગુમાવ્યું છે એવાની બુદ્ધિ એ રીતે નિંદા કરી છે. કોઈ માણસને દેવો પાસેથી પુરુષોત્તમ ભગવાનની રજા મેળવ્યા વગર કોઈ પરિણામ પ્રાપ્ત થઈ શકતું નથી. તેથી વિશાળ દ્રષ્ટિવાળો મનુષ્ય સમજી શકે છે કે ભૌતિક લાભો માટે સુદ્ધા અંતિમ સત્તા તો ભગવાનની જ છે. આ સંજોગોમાં ભૌતિક સુખ કે મુક્તિની ઈચ્છા ધરાવતા વિશાળ દ્રષ્ટિવાળા મનુષ્ય ભગવાનની પૂજા ભક્તિનો સીધે સીધો સ્વીકાર કરવો જોઈએ. અકામ હોય કે સકામ અથવા મોક્ષકામ હોય તે દરેક મનુષ્ય અત્યંત તત્પરતાથી ભગવત ભક્તિમાં લાગી જવું જોઈએ. આનો સૂચિતાર્થ એટલો જ છે કે કર્મ અને જ્ઞાનના કોઈ પણ ભેગ વગર ભક્તિ યોગ આચરી શકાય છે. નિર્વેળ સૂર્યકિરણ બહુ તેજસ્વી હોય છે અને તેથી તે તીવ્ર કહેવાય છે. એ જ રીતે શ્રવણ કીર્તન વગેરે નિર્વેળ ભક્તિયોગ આંતરિક ઉદ્દેશની પરવા કર્યા વગર દરેક મનુષ્ય અંગીકૃત કરવો જોઈએ. શ્રીલ પ્રભુપાદની જય. હરે કૃષ્ણ. દંડવત પ્રણામ. થેન્ક યુ ઓલ સો મચ. બધાએ વાંચ્યું એની માટે ખૂબ ખૂબ આભાર. અને લેટ્સ પ્રભુપાદને પ્રાર્થના કરી દઈએ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનમ જનાશલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામીતિ નામિને નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ. તો આજનો આપણે યસ પ્રભુજી. યા બધાને વંચાય છે. હા માતાજી. ઓકે ઓકે. તો આ શ્લોક બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. મેં પહેલા કહી દીધું એ પ્રમાણે કે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને વારે ઘડી પ્રીચિંગ માટે કે પ્રચાર કરવા માટે બહુ જ વપરાતો હોય છે. પ્રભુપાદનું લેક્ચર પણ છે એની ઉપર. મેં આજે બહુ વખત સાંભળ્યું. તો એની અંદર પ્રભુપાદ જણાવે છે કે અકામ કોને કહેવાય, સર્વકામ કોને કહેવાય, મોક્ષ કામ કોને કહેવાય અને કોને ઉદારધી કહેવાય. અને આવો જે ઉદારધી એટલે કે ઉદાર બુદ્ધિવાળો વિશાળ બુદ્ધિવાળો જે માણસ હોય છે એ કેવી રીતની ભક્તિ કરે છે? તો તીવ્ર ભક્તિ કરે છે. કોની ભક્તિ કરે છે? તો પરમ પુરુષ. તો પરમ પુરુષ કોણ છે? કૃષ્ણ ભગવાન. કૃષ્ણ ભગવાન છે. તો અને આવા લગતા શ્લોકો અર્જુનજી બોલ્યા છે, બરોબર? ભગવદ ગીતામાં કોઈને આઈડિયા છે કઈ કઈના શ્લોક હતા? પરમધામ પવિત્રમ, રાઈટ? ભગવાનનો ઉલ્લેખતા શ્લોકો છે એની અંદર, શ્લોકમાં વર્ણવ્યું છે. તો ભગવાન જ પરમ પુરુષ છે. કેમ ભગવાન પરમ પુરુષ છે? કારણ કે ઇઝ ધ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ. બધા દેવોને કંઈ પણ આપવા માટે એમની પરમિશન લેવી પડે છે. બહુ સરસ, બહુ સરસ. આ બધું ભાવાર્થમાં લખ્યું છે પ્રભુજી, એ પણ જણાવ્યું. હી ઇઝ ધ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ. તો એ સુપ્રીમ છે. દેવોને પણ તમારે આપણે કંઈ જોતું હોય, અહીંયા સર્વકામ શબ્દ છે. તો સર્વકામ એટલે કોઈને કંઈ આઈડિયા છે સર્વકામનો મિનિંગ? કોઈ પણ ઈચ્છા તૃપ્તિ પૂર્ણ કરવા માટે. ઓકે. એટલે અહીંયા લખ્યું છે, થેન્ક યુ મુકેશ પ્રભુ, બધી જ ભૌતિક ઈચ્છાઓ ધરાવનાર. સર્વકામનો મિનિંગ કે આપણે જે યુઝ્યુઅલી બધા લોકો હોઈએ છે, જે આ જગતમાં હોઈએ છે, તો એ લોકોને આપણે બધાને કેટલી બધી ઈચ્છાઓ હોય છે, જે ગણી ના શકાય એટલી બધી ઈચ્છાઓ હોય છે. અને એ બધી ઈચ્છાઓને પૂર્તિ કરવા માંગીએ છીએ કે એમ થાય કે ઓકે થોડુંક નાના હોઈએ તો એમ થાય કે મોટા થઈ જઈએ, સ્કૂલ પાસ કરી દઈએ, પછી સ્કૂલ પાસ કરીએ તો કોલેજ પાસ કરી લઈએ, પછી જોબ મળી જાય, સરસ સેટલ થઈ જવું, પછી મેરેજ થઈ જાય,
પછી કેટલું બધું આવતું હોય છે કે ઘર આવે, ગાડી આવે, છોકરા આવે, એને સેટલ કરો, એટલે ચાલુ ને ચાલુ જ રહે છે. માણસ મરવાની એજ ઉપર હોય છે ને તો પણ અણી ઉપર હોય છે, મળતો હોય ને ત્યારે પણ ઢગલો ઈચ્છાઓ બાકી રહી જતી હોય છે. પ્રભુપાદ ઉદાહરણ આપે છે લેક્ચરમાં કે એક માણસને એવું જાણતા હતા કે એ જયારે શરીર છોડતો હતો ને ત્યારે બહુ રીચ માણસ હોય છે, તો 54 કે સમથિંગ હતો એજનો. તો શરીર છોડતો હતો ત્યારે ડોક્ટરને કહે છે કે ડોક્ટર મને બીજા 4 વર્ષ જીવાડી દો. એટલે કે એવી ઈચ્છા હોય છે કે હું ગમે તે કરીને મારી લાઈફ લોંગ કરી રહીશ, કે ગમે તે રીતે. પણ બધું મૃત્યુ કોના હાથમાં છે? કોણ છે મૃત્યુ? ભગવાન. તો ભગવાન એ મૃત્યુ છે, કૃષ્ણ ભગવાન એ મૃત્યુ છે, અને એ કાળની રૂપે આવે છે. યાદ છે કે કાળોસ્મી? તો એ આવે છે મૃત્યુ. યસ, તો એ મૃત્યુની રૂપે આવે છે, અને મૃત્યુ સર્વ હરશ્ચાહમ, જેટલી પણ ઉપાધિઓ લીધી હોય એ બધી છોડીને જવું પડે છે. અને એના ટાઈમે જ છોડવું પડે છે. કે આપણે ટ્રાય કરીએ કે ચલો વૈજ્ઞાનિક રીતે કે ગમે તે રીતે આપણે જીવવાનો વધારે ટ્રાય કરીએ, પણ નો, નોટ પોસિબલ. જે લખેલું છે એ જ થવાનું છે, અને એ જ થાય છે, કેમ કે ભગવાન જ છે ખુદ. તો એ મૃત્યુની ઘડીએ પણ ઢગલો ઈચ્છાઓ બાકી રહી જતી હોય છે કે ઓ મારા તો બહુ હજારો પ્લાન છે, હજી મેં આટલું નથી કર્યું, આટલું કરવાનું બાકી છે, હું નહીં કરું તો શું થશે, મીન્સ હું નહીં હોઉં તો શું થશે, મારાથી જ બધું ચાલે છે, વર્લ્ડ ચાલે છે. એવી જે મનોગ્રંથિમાં આપણે જીવીએ છીએ એ સર્વ કામો છે, કે આપણી પોતાની સેલ્ફને સંતોષવાનો આપણે ટ્રાય કરીએ છીએ, અને આપણી પોતાની ઈચ્છાને સંતોષવાનો ટ્રાય કરીએ છીએ. પણ ઈચ્છાઓ તો અમર્યાદિત છે, અને એ ચાલતી જ રહે છે. આ શરીર છોડ્યું, બીજા શરીરમાં એનું એ ચાલુ રહે છે. તો ઈચ્છાઓનો કદી પાર આવતો નથી. આવી ભૌતિક ઈચ્છાઓ હોય એનો ક્યારેય અંત આવતો નથી, એ ચાલુ જ રહે છે. પછી એ સમાજની હોય, દેશની હોય, ઘરની હોય, ગમે તેની હોય, પણ ઈચ્છાઓ ચાલુ ને ચાલુ જ રહે છે. એટલે એવા લોકો છે કે જે પોતાની ઇન્દ્રિયોને સંતોષવા માંગે, તો આ જે ભૌતિક જગત છે એમાં જેટલા પણ લોકો, અહીંયા પ્રભુપાદ કહે છે કે ભૌતિક જગતમાં જેટલા પણ લોકો છે એ બધા કેવા છે? સર્વ કામોવા, એને પોતાની ઇન્દ્રિયોને સંતોષવાની ઈચ્છા વાળા હોય છે. ઓકે, હવે અકામ. અકામ શબ્દ છે એ બહુ ઇમ્પોર્ટન્ટ શબ્દ છે. કોને લગતો છે? કે જે ઉદારધી છે, એકદમ તીવ્ર ભક્તિ યોગમાં લાગી ગયેલો છે. એનું લક્ષણ શું છે? કે એને અકામ હોય છે, મીન્સ નો કામ. એને કોઈ જ એને પોતાનો સંતોષ કરવાની કોઈ જ ઈચ્છા નથી હોતી, પોતાની ઇન્દ્રિયોને સંતોષવાની. તો આપણે બાહરી રૂપે જોઈએ તો આપણને ઘણું બધું આપણે દેખાતું હોય છે કે હું આ સંતોષ. હવે ભાગવતમ સાંભળીએ છીએ, ચેન્ટિંગ કરીએ છીએ, તો આપણને એવું ફીલ થાય કે આપણે આપણે ઓબ્ઝર્વ કરીએ આપણી સેલ્ફને તો ખબર પડે કે આપણે બધી જગ્યાએ આપણને સંતોષ કરવાનો ટ્રાય કરતા હોઈએ છીએ, નાની નાની જગ્યાએ. અને બહુ સૂક્ષ્મ રૂપે પણ આપણા જીવનમાં બધું સંતોષવાનું, બધું માણી લેવાની ઈચ્છા કરતું હોય છે. જ્યારે શુદ્ધ ભક્તનું આ લક્ષણ છે કે અકામ હોય છે. અકામ એટલે કે એને બિલકુલ પણ પોતાની જાતને સંતોષવાની ઈચ્છા હોતી નથી. એને ભગવાનને કેવી રીતે સંતોષ મળે એની જોડે લેવા દેવા હોય છે. ભગવાન રાખશે એમ હું રહીશ, પછી જે થવાનું હોય એ થાય. જેમ કે પ્રભુપાદે કીધેલું કે તમારે મને જેવો નચાવો હોય, હું તમારી હાથની કઠપૂતળી છું, તમે મને નચાવો. તો એવી રીતે પોતાના પ્લાનો નહીં, ભગવાનના પ્લાનોને અમલ કરે છે. ભગવાને જે ભગવદ્ ગીતામાં ઉપદેશ આપ્યા, અહીંયા ભાગવતમના બધા જે ઉપદેશો છે એ બધાને જે ગ્રહણ કરીને ચાલે છે અને ટોટલી ભગવાનની ઉપર ડિપેન્ડ હોય છે, એને અકામ કહેવાય. કે એનું પોતાનું કશું જ નથી હોતું, બરોબર? તો એને પોતાનું કંઈ ના હોય અને ભગવાનને સંતોષવાની કોશિશ કરે, અને બધી જ રીતે એને તીવ્રેણ ભક્તિ યોગ, એને એટલે એકદમ સતત ભક્તિમાં લાગી ગયો હોય છે, એને ભક્તિ યોગ કહેવાય. કે એ જગ્યાએથી ડિવિએટ થતો નથી, એમાંથી એ જે માર્ગ હોય છે એમાંથી પડી ભાંગતો નથી, એની અંદર સતત લાગેલો હોય છે. આવો કેવો માણસ લાગી શકે આ વસ્તુમાં? તો ભોગેશ્વર્ય પ્રસક્તા નામ તયા પત ચેતસામ વ્યવસાય આત્મિકા બુદ્ધિ
સમાધોન વિધિયતે, જે ભોગોમાં લાગેલો હોય એટલે કે પોતાની ઇન્દ્રિયોને સંતોષવામાં લાગેલો હોય એ આવી ભક્તિ કરી શકે નહીં. કેવલ કે કોણ કરી શકે? કે જેને અન્યાભિલાષિતા શૂન્યમ. આ શ્લોક ગોખી કાઢજો. ભક્તિ રસામૃત સિંધુમાં સૌથી ફેવરેટ શ્લોક છે. અન્યાભિલાષિતા શૂન્યમ જ્ઞાન કર્માદિનાવૃતમ અનુકૂલ્યેન કૃષ્ણનું. કૃષ્ણને જે અનુકૂળ હોય એ કરવાનું. અનુકૂલ્ય અને કૃષ્ણનું શીલનમ ભક્તિ ઋતુમાં, જે ભગવાનની સંતોષ માટે અને એમના પ્રસન્ન કરવા માટે જે કામ કરવામાં આવે અને એમની ઈચ્છા પ્રમાણે જે કરે, જેમ કે સંન્યાસી હોય તો એની બધી ભૌતિક જે ઈચ્છાઓ હોય એનો અંત આવી ગયો હોય છે. એ ટોટલી એને વાઇન્ડ અપ કરી અને ભક્તિમાં લાગી ગયા હોય છે. તો એ જે રીતે ભક્તિ કરાતી હોય છે એને અકામ કહેવાય. કે ઝીરો અન્યાભિલાષિતા, નો અભિલાષા, કોઈ જ આકાંક્ષા નહીં. ભગવાન રાખે એમ રહીશું, એના પ્લાન પ્રમાણે કરીશું. તો અહીંયા બીજી એક વસ્તુ પણ છે કે મોક્ષ કામ. તો જે મોક્ષ કામ છે તો એવા લોકો બધા યોગીઓ હોય, સિદ્ધિ જોતી હોય. ઘણા લોકોને બધું જાદુ દેખાડવું હોય, અત્યારે પણ બધું ચાલતું હોય છે કે ક્યાંકથી કોઈ સોનું કાઢી નાખે, કોઈ પાણી પર તરવાનું ચેલેન્જ કરે, ઘણું બધું ઉપજાવી કાઢેલું હોય છે. એટલે કે સિદ્ધિ મેળવવા માટે પ્રયત્ન કરતા હોય છે બધા. અને એને મોક્ષની પણ ઈચ્છા હોય છે કે જેમ કે બ્રહ્મમાં મર્જ થઈ જવું, એટલે સમાઈ જવું બ્રહ્મમાં, બ્રહ્મ જ્યોતિમાં. એવી રીતે એને જે જ્ઞાની અને યોગી હોય છે એ આમાં પડેલા હોય છે. સર્વ કામ કોણ હોય છે? એ કર્મી લોકો કરતા હોય છે. અને ભક્તિ યોગી શું કરતા હોય છે? અકામ. એને કોઈ જ ઈચ્છા નથી હોતી. એનું મત એક જ ધ્યેય કે ભગવાનની સેવા કરવાનું, ભગવાનને સંતુષ્ટ કરવાનું. ધેટ્સ ઇટ. તો જે મોક્ષ વાળા હોય છે એ લોકો આવી રીતે પબ્લિકને આકર્ષવા માંગતા હોય છે અને ભૌતિક દુઃખોમાંથી બહાર નીકળવા માંગતા હોય છે. એ મોક્ષ કોની માટે? પોતાના સંતોષ માટે, કે મને ભૌતિક જગતમાંથી, દુઃખોમાંથી આઉટ થઈ જવું છે. આમાં ભગવાનને સંતોષ કરવાની કોઈ જ ઈચ્છા હોતી નથી. તો આવા જે લોકો હોય છે એ ઉદારધી હોતા નથી. ઉદારધી કોને કહેવાય? કે એને ખબર હોય છે કે ભગવાન જ સર્વસ્વ છે, એ સર્વોપરી છે. કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. અને જે લક્ષણો ભગવદ્ ગીતામાં બધા દેખાડ્યા છે ભક્તના, એ આ ટોટલી એને લગતા હોય છે. તો આવા જે અને ભક્તિ માર્ગ જે આવી રીતે તીવ્ર ભક્તિમાં લાગી જાય છે, કે એનું બીજું કોઈ ધ્યેય જ નથી હોતું, ફક્ત ભગવાનનું નામ એના મુખ ઉપર હોય છે. અને એવી રીતે જે ભક્તિ યોગમાં એકદમ તીવ્રતાથી લાગી જાય છે, જે કામ, ક્રોધ, મોહ, મત્સર એ બધાથી પર થઈ ગયો છે અને આમાં લાગી ગયો છે, એ માણસને ખબર હોય છે કે ભગવાન એ પરમ પુરુષ છે અને એવી રીતે એમની પૂજા કરતા હોય છે કે બીજું કંઈ મને હેલ્પ નથી કરવાનું. એને જાણ હોય છે કે મને દુનિયામાં કશું જ મદદ નહીં કરી શકે. મને ફક્ત ભક્તિ જ એક ઉત્તમ માર્ગ છે, એ સરળ માર્ગ છે. હવે આપણે જે પ્રભુપાદ કહે છે કે જે દુર્વાસા મુનિ હોય છે એ યોગી હોય છે અને એમણે બધી સિદ્ધિઓ મેળવેલી હોય છે, પણ જ્યારે એ અમરીશ મહારાજ જોડે જાય છે અને જ્યારે એમની જોડે એમની ઉપર પેલી કૃત્યા ફેંકે છે, તો ત્યારે સુદર્શન ચક્ર અમરીશ મહારાજને રક્ષા કરવા આવી જાય છે અને પછી દુર્વાસા મુનિની પાછળ પડે છે. હવે દુર્વાસા મુનિ કેટલા સિદ્ધ યોગી હોય છે કે બધા દેવી દેવતાઓ પાસે પણ જાય છે, શિવજી, બ્રહ્માજી, બધા જોડે, પણ કોઈ એમને કે મારી પાછળ સુદર્શન પડ્યું છે તો મને બચાવી લો, પણ કોઈ બચાવી શકતા નથી. કહે છે કે વિષ્ણુ જોડે જાઓ. વિષ્ણુ ભગવાન કે ના, હું પણ નહીં કઈ કરી શકું, મારા ભક્ત જોડે જા, કેમ કે તે એનો અપરાધ કર્યો છે. તો ભક્ત છે અમરીશ મહારાજ, એમના ચરણે પડે છે અને એમને તો એ તો ભક્તિમાં લીન હોય છે, એમને તો કઈક આવા બધા અપરાધો તો લેતા પણ નથી. ભક્ત એટલો ઉદાર હૃદય વાળો હોય છે.
તો એમને પછી સુદર્શનને પાછું મોકલે છે પણ પ્રાર્થના કરીને. પણ કહેવાનો અર્થ એ છે કે જ્યારે ભક્તિ યોગ, જે ભગવાનની ભક્તિનો યોગના માર્ગ ઉપર કોઈ ચડી જાય છે, પછી એને કર્મ કર્યા હોય કેવા, જ્ઞાન કેવું લીધું હોય કે ના લીધું હોય, ડઝન્ટ મેટર. એને ભક્તિ યોગી એ સર્વોત્તમ ગણાય છે. કેમ સર્વોત્તમ ગણાય છે? કારણ કે આ બધું જે દુર્વાસા મુનિ હતા, દેવી દેવતાઓની પૂજા કરનારા હતા, સકામ કર્મીઓ હોય, એ સર્વ કામ ઈચ્છવા વાળા, એ તરત જ એની ઈચ્છાઓ પૂરી થાય એની માટે દેવી દેવતાઓની પૂજા કરતા હોય છે કે મને મળી જાય જલ્દી. પણ એ પણ ભગવાનના સેન્કશન વિના, ભગવાનની મંજૂરી વિના એ પાસ થતું નથી. ભગવાન જ્યારે એને મંજૂરી આપે ત્યારે દેવી દેવતા એનું ઈચ્છા પૂરી કરી શકે છે, કેમ કે એ પણ ભગવાનના સેવક છે. દેવી દેવતાઓ પણ એક પોઝિશન છે. તો આવા દેવી દેવતાઓને ભજનારા, જેમ કે હિરણ્યકશિપુ હતા, રાવણ હતો, આ બધા લોકો જે રાવણ શિવજીની પૂજા કરતો હતો, હિરણ્યકશિપુ બ્રહ્માજી, પણ છતાં પણ જે ભક્ત હોય છે એની સામે આ લોકોને કશું જ નથી આવતું. કેમ કે ભક્ત શું કરે છે? ઋષિકેણ ઋષિકેશ સેવનમ ભક્તિ રુચ્યતે. ઋષિકેશની સેવા કરે છે, કેમ કે ઋષિકેશની સેવા કરવાથી જીવનનું શાશ્વત સુખ મળી શકે છે. જ્યારે બીજા બધા જે સુખો છે, આ મોક્ષ ઈચ્છીએ, સર્વ બધી કામનાઓ વાળા હોઈએ, તો પણ આપણને સુખ, ભૌતિક સુખો મળે તો પણ એનાથી સંતોષ થતો નથી. જ્યારે ભગવાનની સેવા કરવાથી આપણને સંપૂર્ણ શાંતિ અને તૃપ્તિ થાય છે. તો આ બધા જે સર્વ કામ વાળા લોકો હોઈએ, તો પ્રભુપાદ છેલ્લે એવી રીતે કન્ક્લુડ કરે છે કે આપણે ભલે આપણે એવા હોઈએ, હજી અકામમાં આપણે ટ્રાન્સફર ના થયા હોઈએ, તો પણ આપણે આપણે સકામ કર્મ કરતા હોય, ગમે તે કરતા હોય, પણ ભગવાનના ચરણે અત્યારથી જો જતા રહીશું તો ધીરે ધીરે આપણે પ્યોરિફાઈ થઈ જઈશું. જેમ કે ધ્રુવ મહારાજની કેવી ઈચ્છા હતી કે મને મારા પિતાથી પણ મોટું રાજ્ય મળે, મારા દાદાથી પણ મોટું રાજ્ય મળે. તો એ સર્વ કામ વાળા હતા, પ્રભુપાદ લેક્ચરમાં બોલે છે. અને પછી એમને ભગવાન મળી જાય છે તો અકામ થઈ જાય છે. તો કહેવાનો અર્થ એવો થયો કે તમે ભલે ગમે તેવી ઈચ્છા વાળા હો, પણ ધીરે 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 ભક્તિ કરવાથી પ્યોરિફાઈ થઈ જવાય છે. કેમ કે ભક્તિ એટલી પાવરફુલ હોય છે કે ભલાને પ્યોરિફાઈ કરે છે. એમાં ડઝન્ટ મેટર કે તમારી જોડે કેટલું કર્મ બાંધેલા છે, કેટલા જ્ઞાન છે તમારી જોડે, ભક્તિ બધું ક્લિયર કરી દે છે અને ભગવાનના ધામમાં લઈ જાય છે આપણને. તો આવી ભક્તિના એક ઉદાહરણ આપ્યું છે કે ગોપીઓ. તો ગોપી જે હોય છે, ગોપીઓને પોતાની ઈચ્છા માટે કશું નથી કરતા હોતા, એ ભગવાનની ઈચ્છા માટે જ કરતા હોય છે. અને એમની માટે જ ખ્યાલ છે કે જ્યારે નારદજી પૂછે છે કે ભગવાનને કોઈ ભક્તના ચરણની રજ ભગવાનના માથે અડાડીશું તો ભગવાન સાજા થઈ જશે, એમનું માથું દુખાતું હોય છે. તો બધાની જોડે જાય છે, બધા હેલ્પ નથી કરતા, પણ જ્યારે ગોપીઓ જોડે જાય છે તો ગોપીઓ તરત ચરણની રજ આપવા તૈયાર હોય છે. કેમ કે એમને કૃષ્ણની પ્રીતિ માટે જ બધું કરવા, પોતાનું ભલે નુકસાન થાય પણ કાનાની ઈચ્છા અને કાનાની પ્રસન્નતા માટે બધું કરતા હોય છે. તો અને આ કામ કર્યું કહેવાય. પ્રભુપાદ બીજું ઉદાહરણ અર્જુનજીનું પણ આપે છે કે અર્જુનજી જ્યારે લડવા જતા હતા ત્યારે પહેલા શું થયું, એમને પોતાની ઈચ્છા પૂરી કરવા માટે, પોતાનો સંતોષ કરવા માટે સકામ ઈચ્છા હતી, તો એની માટે એમણે લડવું હતું, બધાને બચાવવા હતા, એટલા માટે લડવું નહોતું. અને પછી શું થયું, પછી ભગવાનના ઉપદેશો સાંભળ્યા અને એમનું આત્મામાં પરિવર્તન આવ્યું, ભાન થયું કે ભગવાનને સંતોષવા એ જ મારું મેઇન કાર્ય છે. અને પછી આમ અકામમાં ટ્રાન્સફર થયા. તો આપણે પણ ગોપીઓના માર્ગે ચાલી, રાધા રાણીના માર્ગે ચાલી અને ભગવાનની ભક્તિ કરવી જોઈએ. એમને પ્રાર્થના કરીએ આજના બહુ સારા દિવસે કે અમને પણ ભગવાનની મતિ આપે. ગુરુદેવ કે છે કૃષ્ણેર મતિ ભવ. તો હું આ ક્લાસ એન્ડ કરું છું. હરે કૃષ્ણ.